ધોરણ 10 ગણિત પ્રકરણ 14 આંકડાશાસ્ત્ર ભાગ 5। વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના આંકડાશાસ્ત્રમાં 3 પ્રકારના દાખલા આવે છે: મધ્યક, મધ્યસ અને બહુલક। જેમાં આગળના 4 ભાગના અંદર આપણે મધ્યકના દાખલા જોઈ ગયા અને આજે 5મા ભાગમાં આપણે બહુલકના દાખલા જોવાના છે। તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણને બહુલકનું સૂત્ર આવડવું જોઈએ। તો બહુલકનું સૂત્ર આ પ્રમાણે છે: બહુલક એટલે કે z બરાબર l વત્તા કૌંસમાં f1 માઇનસ f0 છેદમાં 2f1 માઇનસ f0 માઇનસ f2 ગુણ્યા h। હવે અહીંયા આગળ f0, f1, f2, l અને h કોને કહી શકાય? તો જોતા જઈએ વિદ્યાર્થી મિત્રો। l કોને કહેવાય? તો કે બહુલક વર્ગની અધસીમા। f1 કોને કહી શકાય? તો કે બહુલક વર્ગની આવૃત્તિ। f0 કોને કહેવાય? તો કે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ। તેવી જ રીતે f2 કોને કહી શકાય? તો બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ, ફ્રીક્વન્સી। અને h કોને કહી શકાય? તો કે h બરાબર વર્ગ લંબાઈ, જે આગળના ભાગમાં પણ આપણે જોઈ ગયેલા। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બહુલકના સૂત્રનો ઉપયોગ કરીને એક દાખલો આપણે જોઈએ। તો દાખલાની રકમ આ પ્રમાણે છે કે નીચેના કોષ્ટકમાં 1 વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલ દર્દીઓની ઉંમર દર્શાવેલી છે। ઉંમર વર્ષમાં આપેલી છે અને નીચે દર્દીઓની સંખ્યા આપેલી છે, ફ્રીક્વન્સી આપેલી છે। તો જોઈએ, 5 થી 15 વર્ષની ઉંમર હોય તેવા દર્દીઓની સંખ્યા છે 6, 15 થી 25 વર્ષની ઉંમર હોય તેવા 11, 25 થી 35 વર્ષની ઉંમર હોય તેવા 21, 35 થી 45 હોય તેવા દર્દીની સંખ્યા 23, 45 થી 55 હોય તેવા 14 અને 55 થી 65 હોય તેવા દર્દીઓની સંખ્યા 5। હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બહુલક શોધવાનો છે, એટલે સૌથી પહેલાં આપણે સૂત્ર મૂકી દેવું પડે। બહુલક બરાબર l વત્તા f1 માઇનસ f0 છેદમાં 2f1 માઇનસ f0 માઇનસ f2 ગુણ્યા h। તો વિદ્યાર્થી મિત્રો, ઉપરના સૂત્ર પ્રમાણે f0, f1, f2, l અને hની આપણે કિંમત સાઈડ પર મૂકતા જઈએ। તો સૌથી પહેલાં f1 કોને કહી શકાય? તો તમે દર્દીઓની સંખ્યા એટલે ફ્રીક્વન્સીમાં તમે જોઈ શકો છો 6, 11, 21, 23, 14 અને 5। આ ફ્રીક્વન્સીમાં સૌથી મોટી ફ્રીક્વન્સીને આપણે f1 કહે છે। તો તમે જોઈ શકો છો 6, 11, 21, 23, 14 અને 5માં સૌથી મોટી ફ્રીક્વન્સી છે 23, એટલે f1 બરાબર 23। આ f1ના આગળની જે ફ્રીક્વન્સી છે જેને આપણે કહીએ છીએ f0ની કિંમત આવશે 21, અને જે સૌથી મોટી ફ્રીક્વન્સી છે 23 એના પાછળની જે ફ્રીક્વન્સી છે જેને f2 કહીએ છીએ, જેને કહીએ છીએ આપણે 14, અને સૌથી મોટી ફ્રીક્વન્સી છે 23 એના વર્ગની અધસીમા જોઈએ તો l બરાબર આપણને મળશે 35, અને વર્ગ લંબાઈ ઉંમરમાં તમે જુઓ 5 થી 15, 15 થી 25, 25 થી 35, 35 થી 45, 45 થી 55 અને 55 થી 65માં તમે વર્ગ લંબાઈ જોશો એટલે વર્ગ લંબાઈ આપણને મળશે 10, h બરાબર 10। તો વિદ્યાર્થી મિત્રો, સૂત્રના અંદર આ બધા કિંમત મૂકતા જઈએ તો બહુલક બરાબર lની કિંમત સૌથી પહેલાં મૂકીશું આપણે 35, પછી કૌંસના અંદર આપણે ઉપર મૂકીશું f1ની કિંમત છે 23 અને f0ની કિંમત છે 21, એટલે આપણે લખીશું 23 માઇનસ 21, અને છેદમાં આપણને કિંમત આપેલી છે 2 અને f1ની કિંમત આપણે લખીશું 2 કૌંસમાં 23, f1ની કિંમત 23 છે। તેવી જ રીતે f0ની કિંમત 21 અને f2ની કિંમત 14 અને ગુણ્યા hની સંખ્યા આપેલી છે 10, hની કિંમત છે 10, એટલે 10 મૂકી દીધા આપણે। હવે વિદ્યાર્થી મિત્રો, આનું આપણે સાદરૂપ આપતા જઈએ તો નીચેના પદમાં આપણે જોઈએ 35 વત્તા ઉપર 23માંથી 21 બાદ કરીએ એટલે આપણને મળશે, કૌંસના અંદર આપણને મળશે 2, છેદમાં જોઈએ 23નો ગુણાકાર 2 સાથે એટલે 23 શું થશે 46, અને માઇનસ 21 અને માઇનસ 14 બંનેનો જો સરવાળો કરવામાં આવે એટલે આપણને મળશે માઇનસ 35, માઇનસ 21 અને માઇનસ 14 એટલે માઇનસ 35, અને કૌંસ બારમાં આપણને મળશે 10। હવે વિદ્યાર્થી મિત્રો, એના પછીના પદમાં જોઈએ તો 35 વત્તા, હવે અહીંયા આગળ કૌંસમાં તમે જો ઉપર 2 આપેલા છે, અંશમાં 2 છે અને કૌંસ બાદ 10 છે, એટલે 10 અને 2નો ગુણાકાર એટલે 10 × 10 = 20, અને 46માંથી 35 જાય એટલે વધે 11। હવે એના પછીના પદમાં જોઈએ 35 વત્તા, હવે 20 ભાગ્યા 11 ભાગાકાર કરવામાં આવે એટલે આપણને જવાબ મળશે 1.8,
અને 35 વત્તા 1.8 એટલે આપણને જવાબ મળશે 36.8. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલો પૂર્ણ થાય છે.